તમે પણ તમારી બાઇકમાં આ અવાજ સાંભળ્યો છે. આ સાનો છે? ચલો તમને બતાવો, બટ એના પહેલાં સબસ્ક્રાઇબ કરી લો. તો આ અવાજ છે તમારા ફ્યુલ પંપ પ્રાઇમિંગની, જે ફ્યુલને તમારા એન્જિનમાં મોકલી રહ્યું છે. જ્યારે તમે ઇગ્નિશન ઓન કરો છો ત્યારે તમારું ફ્યુલ પંપ તમારા ફ્યુલ સિસ્ટમને પ્રેશરાઇઝ કરે છે ઇન્જેક્ટર્સમાં ફ્યુલ પુશ કરવા માટે. ધીસ પ્રોસેસ ઇઝ ક્રુશિયલ ફોર એફિશિયન્ટ કમ્બશન એન્ડ એન્જિન પરફોર્મન્સ. તો તમે નોટિસ કર્યો છે, જો તમે તમારી બાઇક ડાયરેક્ટલી સ્ટાર્ટ કરવાની ટ્રાય કરો છો વિધાઉટ લેટિંગ યોર ફ્યુલ પંપ ફુલી પ્રાઇમ, તો એ થોડી સ્ટાર્ટ થવામાં વાર લે છે. જો તમે બાઇક ડાયરેક્ટલી સ્ટાર્ટ કરશો તો એનો મતલબ એ નથી કે ખરાબ થઈ શકે છે, બટ એક પ્રોપરલી પ્રાઇમ ફૂલ પંપનો મતલબ એ છે કે તમારી બાઇક રેડી છે સ્ટાર્ટ થવા માટે. નેક્સ્ટ ટાઈમ આ અવાજ સાંભળશો તો સમજી જાજો યોર બાઇક ઇઝ ગેરિંગ અપ ફોર એક્શન. અને જો બાઇકના રિલેટેડ હજી સવાલો હોય તો બિંદાસ કમેન્ટ કરો એન્ડ વિલ હેલ્પ યુ આઉટ.